श्री विद्यानगर हाई स्कूल आश्रम रोड अहमदाबाद, धोरण 10 मैथ्स चैप्टर 5 पार्ट 2 में सर्व विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। गई वक्त आपणे स्वाध्याय 5.1 में 3 दाखलाओ जोया हता। आ बधा ज दाखलाओ सूत्र ए एन इज इक्वल टू ए प्लस एन माइनस वन इंटू डी पर आधारित था। समांतर श्रेणी एनमू पद शोधवानु आ सूत्र है अने एनो उपयोग करीने आपणे दाखलाओ गण्या हता। हजु आगळ ऊपर आज सूत्रनो उपयोग करीने केटलाक दाखलाओ जोईशुं। तो दाखला नंबर 4 માં સ્વાધ્યાય 1.5.1 એમાં દાખલા નંબર 4 એનો ચોથો દાખલો હું તમને બતાવું। માઇનસ 10 માઇનસ 6 માઇનસ 2 આ પ્રમાણેની શ્રેણી છે। તમારે કહેવાનું છે કે આ સમાંતર શ્રેણી છે અને જો સમાંતર શ્રેણી હોય તો એના 3 પદો શોધવાના છે। 4 આપ્યા છે અને બાકીના 3 એટલે કુલ 7 પદો શોધવાના છે। તો જોઈએ આપણે સમાંતર શ્રેણી છે કે નહીં એ કહેવા માટે આપણે શું જાણતા હતા, પહેલાં ડી જાણવો પડે, ડિફરન્સ, બીજું પદ ઓછા પહેલું પદ એટલે કે ઓછા 6 વત્તા 10 એટલે કે 4। ચાલો ફરી ત્રીજું અને બીજા પદમાંથી ડિફરન્સ શોધીએ। માઇનસ 2 ત્રીજું પદ, ઓછા બીજું પદ, ઓછા 6, તો માઇનસ 2 પ્લસ 6 એટલે કે 4। એ પ્રમાણે આ બંને પદો વચ્ચેનો તફાવત પણ 4 જ મળશે અને માટે આપણે ડિફરન્સ સમાન છે અને માટે કહી શકીએ કે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે। હવે આનું ચોથું પદ 2 છે, પાંચમું પદ શોધવું છે t5। તો કેવી રીતે શોધી શકાય? t4 વત્તા ડિફરન્સ d। દરેક પદમાં ડિફરન્સ ઉમેરતા જાઓ એમ એના પછીનું ક્રમિક પદ મળે। તો ચોથા પદમાં ડિફરન્સ ઉમેરીએ, ચોથું પદ છે 2 અને એમાં ડિફરન્સ d કેટલો છે? 4, તો આપણને મળશે 6। તો આ પાંચમું પદ મળ્યું। એ જ રીતે છઠ્ઠું પદ શોધવું હોય તો t5 વત્તા ડિફરન્સ એટલે કે 6 વત્તા ડિફરન્સ કેટલો? 4 છે, તો 6 ને 4 10, તો 2 માં 4 ઉમેરીએ તો 6, 6 માં 4 ઉમેરીએ તો 10, 10 માં 4 ઉમેરીએ તો 14। તો તમે મોઢે કહી શકો કે t7 કયું મળશે? 14। તો મિત્રો ચોથા દાખલામાં આપણે આ રીતે સમાંતર શ્રેણી છે કે નહીં તે કહેવાનું છે અને એના 3 પદો શોધવાના છે। ચલો બીજો આગળનો એક દાખલાની વાત કરીએ। એમાં કેટલાક દાખલાઓ તો મેં તમને અગાઉ પણ જ્યારે સમાંતર શ્રેણી સમજાવતો હતો ત્યારે આ બધા બતાવી ચૂક્યો છું। 0.2 0.22 આગળના પાર્ટ 1 જોશો તો તમને જોવા મળશે કે આ સમાંતર શ્રેણી છે કે નહીં મેં બતાવેલું છે, આ દાખલો પણ બતાવેલો છે। તો આગળ હવે હું તમને કંઈક જુદો બતાવું, એક આ દાખલો બતાવું છું, જોકે આને મોઢે ગણી શકાય એમ છે। પહેલું પદ 3, બીજું પદ 3 પ્લસ √2, તો બીજા પદમાંથી પહેલું પદ બાદ કરું એટલે કે -3 કરું તો ડિફરન્સ રહેશે √2। એ જ પ્રમાણે ત્રીજું પદ 3 પ્લસ 2 √2, હું લખીને જ બતાવું, ચાલો
दाखला नंबर पांच है। चलो थ्री पची थ्री प्लस रूट टू, थ्री प्लस टू रूट टू अने ए प्रमाणे आगर श्रेणी छे। डिफरन्स शोधीए तो थ्री प्लस टू रूट टू बीजू पद ओछा पहलू पद ओछा त्रण उड़ी जाए एटले के रूट टू डिफरन्स रहेशे। फरी डिफरन्स शोधीए त्रीजा अने बीजा पदनो तो थ्री प्लस टू रूट टू माइनस बीजू पद एटले माइनस थ्री माइनस रूट टू थशे। तो थ्री माइनस थ्री तो उड़ी गया, टू रूट टू माइनस रूट टू एटले के रूट टू। तो अहीं दरेक क्रमिक पदों डिफरन्स सामन मे अने माटे कही सकिए कि आ श्रेणी पण समांतर श्रेणी छे, समांतर श्रेणी छे। तो हवे तमे पदों शोधवानुं ख्याल आवी गयो, पहलो बीजू त्रीजू पद चौथू पद छे थ्री प्लस थ्री रूट थ्री, पांचमू पद शोधवुं होय तो टी फाइव इज इक्वल टू आना पछीनुं शुं होय थ्री प्लस थ्री रूट। तो टी फाइव तो टी फोर, चौथु पद क्यू है थ्री प्लस थ्री रूट टू वत्ता एम डिफरन्स उमरी रूट टू तो मे थ्री प्लस थ्री रूट टू वत्ता रूट टू एट फोर रूट टू। आ पांचमु पद मड़ी गयु अहियाँ श्रेणी आ पांचमु पद थ्री प्लस फोर रूट टू, एना पचीन मैसे थ्री प्लस फाइव रूट टू, एना पचीन मैसे थ्री प्लस सिक्स रूट टू। तो आ रीते आग आपणे श्रेणीना पदों शोधी शकीए, वधारे पदों पण शोधी शकाय। हवे आ दाखलानी वात थई गई छे, आनी पण थई गई छे, एक आ दाखलानी पण वात करीए के एक्सवी वन स्क्वायर फाइव स्क्वायर सेवन स्क्वायर 73 अप टू अनंत समांतर श्रेणी छे प्रश्न। चलो आ श्रेणी ने थोड़क अपने सरल भाषा में लखीए, वन पांच नो वर्ग एटले 25, सात नो वर्ग 49, 73 अप टू अनंत। तो डिफरन्स शोधी हमें मोटे करूँ, जो बीजू पद ओछा पहलू पद 25 ओछा एक एट्ले के 24। फरी डिफरन्स शोधो, ओगण पचास ओछा पच्चीस तो चौबीस, तोतेर ओछा ओगण पचास तो चौबीस। अने माटे आ श्रेणी पण समांतर श्रेणी छे। जवाब आपणो हवे एना पदों शोधवा छे आपणे। तो अच्छा चौथू पद आप्युं छे, पांचमू पद शोधीए टी फाइव तो टी फोर, टी फोर एटले केटला तोतेर, અને એમાં શું ઉમેરવાનું ડિફરન્સ। તો પાંચમો પદ મળીએ, ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ સત્તાણું। તો હવે આગળ ટી સિક્સ ટી સેવન શોધતા આવડશે મિત્રો, ઇઝીલી શોધી શકશો। સત્તાણુંમાં ચોવીસ ઉમેરો તો એના પછીનું પદ મળે, હવે જે પદ મળે એમાં ફરી ડિફરન્સ ઉમેરો એટલે એના પછીનું પદ મળે। तो मित्रों अहीं स्वाध्याय 5.1 अहीं पूर्ण थयो। हवे 5.2 शुरू करिए। पहला तमने कही दू के फरीथी हजू पण 5.2 में आपणे जे आगळ सूत्र जोयो हतो ए एन इज इक्वल टू ए प्लस एन माइनस वन इंटू डी, एन मो पद शोधवानो सूत्र, आ सूत्रनो ज मुख्य उपयोग करवानो छे। अने बीजू हमणा ए पण आपणे शीख्या कि कोई पण समांतर श्रेणी केवा स्वरूपनुं व्यापक स्वरूप जो एनुं लखवुं होय तो આપણે આ રીતે લખી શકીએ। પહેલું પદ કયું હોય તો એ, બીજું પદ એમાં ડિફરન્સ ઉમેરવાથી મળે, બીજા પદમાં ડી ઉમેરીએ તો ત્રીજું પદ મળે એ પ્લસ ટુ ડી, હજુ આમાં એક ડી ઉમેરીએ એટલે થ્રી ડી થાય,
तो ए प्लस थ्री डी अने अप टू अनंत आ रीते समांतर श्रेणी मळती जाय आपणे। तो मित्रों हवे जोईए आपणे स्वाध्याय 5.2। 5.2 मां दाखला नंबर एक एनो पहलो दाखलो 5.2 एनो पहलो दाखलो अने एमा पण पहलो छे ए आप्यो छे 7 डी आप्यो छे 3 अने एन आप्यो छे 8 अने शोधवानुं छे शुं एनमुं पदनुं सूत्र। तो आपणो मुख्य सूत्रनो ज उपयोग करवो पड़शे एन बराबर ए प्लस एन माइनस 1 इंटू डी। किंमतो मूकी ए बराबर 7 एन 8 माइनस 1 इंटू डी 3 तो मळशे 7 वत्ता 8 ओछा 1 एटले के 7 અને 7 ગુણ્યા 3 7 3 21 21 ને 7 28 આ શું મળ્યું આપણને 8મો પદ એ n ની જગ્યાએ 8મો 8મો પદ આપણું 28 હશે। એવી રીતે 15મું પદ શોધવું હોય તો એનની જગ્યાએ 15 મૂકવાના છે એ અને ડી તો 7 અને 3 જ રહેશે। 20મું શોધવું હોય તો એન બરાબર 20 આવશે અને એ પ્રમાણે આપણે કોઈ પણ નંબરનું પદ શોધી શકીએ। તો મિત્રો હવે આપણે ધારો કે હું આની વાત કરું चौथा दाखला एम शू आप ए आप माइनस 18.9 डिफरेंस आप 2.5 एन एट्ले नंबर जाणवानो छे तमारे अने छेल्लू पद एनमु पद तमने आप 3.6 आ किंमत तो तमने આપેલી છે। હવે સૂત્ર તો એનું એ જ વપરાશે મિત્રો તમે સમજી ગયા કયું સૂત્ર યાદ કર્યું તમે એ એન ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી। તો કિંમતો મૂકીએ આ સૂત્રમાં એન ની કિંમત છે 3.6 એની કિંમત છે માઇનસ 18.9 વત્તા એન માઇનસ 1 ઇન્ટુ 2.5 તો ચલો માઇનસ 18.9 આ બાજુ આવે તો 3.6 વત્તા 18.6 થશે ને આ પદને બરાબરની ડાબી બાજુ લાવીએ તો પ્લસ થઈ જાય એટલે કે આ બે પદોનો સરવાળો થાય તો 18.9 વત્તા 3.6 એટલે કે 22.5 થાય ઇઝ ઇક્વલ ટુ શું વધ્યું આપણી પાસે એન માઇનસ 1 ઇન્ટુ 2.5 તો 2.5 ગુણ્યા છે તો ભાગાકારમાં આવશે તો એન માઇનસ 1 ઇક્વલ ટુ 22.5 ભાગ્યા 2.5 જો દશાંશ ચિહ્ન તમે કાઢી નાખો અને છેદ ઉડાડો તો 25 નવા 225 તો એન માઇનસ 1 બરાબર 9 મળે
माइनस वन आ बाजू आवे तो एन बराबर टेन थाय, एटले के श्रेणी नु दसमु पद, एन एटले नंबर, श्रेणी नु दसमु दसमा नंबर नु पद केटलू हशे 3.6, पहलू पद 2.5 छे, सॉरी माइनस 18.9 छे, अने ए प्रमाणे दसमु पद जुओ तो 3.6 मळे। तो मित्रों बात ने समझी गया बराबर। तो एज रीते दाखला नंबर बे मा त्रिस्मु पद शोधता आवड़े तमने? हाँ, सूत्र में मात्र ए बराबर 10, डी बराबर 7 ओछा 10 एटले के माइनस 3, अने एन बराबर 30 मूकी दो एटले तमने जवाब मड़ी जाए। तो तमे आ दाखला बने आ त्रिस्मु पद शोधवानु, आमा 11मु पद शोधवानु छे, एनी प्रेक्टिस करजो। हवे आगळ जोईए दाखला नंबर 3, कि नीचेनी समांतर श्रेणीमां खाली खानामां पद शोधो। मूळ तो वात एवी ज थई मित्रो, दाखला नंबर 3 नी वात करीए, एनो पहेलो શું આપ્યું છે તમને? પહેલું પદ આપ્યું છે એ વન બરાબર 2, પછી બીજું પદ એ 2 આપ્યું નથી, શોધવાનું છે, અને ત્રીજું પદ આપ્યું છે એ 3 બરાબર 26। તો ત્રીજું પદ એટલે કે એ 3, એ 3 એટલે આપણે શું લખી શકીએ? હમણાં જે મેં શરૂઆતમાં તમને વાત કરી હતી તે કે શ્રેણીને કયા સ્વરૂપમાં આપણે લખીએ, એ એ વત્તા ડી એ વત્તા ટુ ડી આ ત્રીજા નંબરનું પદ છે, ચોથા નંબરનું એ પ્લસ 3D, તો આઠમા નંબરનું એ પ્લસ 7D, સમજાઈ ગયું? તો તમે અહીંયા કહી શકો કે એ 3 બરાબર 26 છે, એટલે કે એ પ્લસ 2D બરાબર 26 કહી શકાય। અચ્છા પહેલું પદ એટલે કે એ, એ બરાબર 2 છે, આ પહેલા પદને આપણે એ તરીકે ઓળખીએ છીએ, તો એની કિંમત આમાં મૂકી દઈએ 2 વત્તા 2D બરાબર 26, તો 2D બરાબર 24, આ બે બાદ થશે તો ડી બરાબર મળે તમને 12। તો મિત્રો હવે બીજું પદ તમને ખ્યાલ આવી ગયું, પહેલું પદ કેટલું છે 2, આ આમાં ડિફરન્સ ઉમેરીએ એટલે કે ડી ઉમેરો, બેમાં 12 ઉમેરીએ તો 14 મળે, 14માં 12 ઉમેરો તો 26 મળે, આ તો આપેલું જ હતું, આપણે શોધવાનું હતું આ, એટલે કે બીજું પદ અથવા તમારે આમ લખવું હોય તો એ 2 બરાબર શું લખાય? તો એ પ્લસ ડી, પહેલા પદમાં ડિફરન્સ ઉમેરો, એ એટલે કે 2, ડિફરન્સ 12 એટલે કે 14, જે આપણે શોધ્યું છે, બહુ સારું છે મિત્રો। આ રીતે આપણે આ બધા પદોને શોધી શકીએ। હજુ એક પદ શોધવાની વાત કરીએ, ત્રીજું શોધીએ, ચાલો ત્રીજો દાખલો, એ બરાબર 5, બીજું પદ આપ્યું નથી, ત્રીજું નથી આપ્યું, ચોથું પદ આપ્યું છે એ 4, કેટલું છે? 9 દુ 18 ને 19 દુતિયાંશ, બે પદો શોધવાના બાકી છે આપણને વચ્ચે। અચ્છા ચોથું પદ એટલે શું લખાય? એ પ્લસ 3D બરાબર 19/2, ચાલો એની કિંમત 5 મૂકી દો, તો 5 વત્તા 3D બરાબર 19/2, તો 3D બરાબર 19/2 માઇનસ 5, તો 3D બરાબર 2 × 5 × 10, 19 માંથી 10 જાય તો 9/2 મળે,
આ ત્રણ ગુણે છે તો ભાગાકારમાં જશે તો ડી બરાબર 9/2 છેદમાં 3 આવશે, આ 3 × 9 તો ડિફરન્સ મળ્યો તમને 3/2 એટલે કે 1.5, અથવા તો 1.1 લખી શકાય. તો ડિફરન્સ મળી જાય તો ઇઝીલી તમે હવે જે કંઈ આ બે પદ શોધવાના છે એ સમજી જશો. શું કરશો, 5 માં 1.5 ઉમેરો, 5 માં 1.1 ઉમેરો તો 6.5 એટલે કે 6.1 એમાં ફરી 1.5 ઉમેરીએ આપણે, 1 અને 1/2 ઉમેરીએ તો શું મળે, 8. આપણે આમ પણ લખી શકીએ કે A2 બરાબર A+D, તો 5 વત્તા 3/2 ડિફરન્સ, બે લસા અહીંયા થાય તો 5 × 2 = 10 અને 3 = 13 એટલે કે 6.1 કહી શકાય. અને એ જ રીતે A3 શોધી શકાય. તો મિત્રો અહીંયા આપણે 3 દાખલાની વાત કરી અહીંયા અટકાવીએ છીએ. ફરી મળીશું આવતા લેક્ચરમાં. નમસ્કાર.